હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા આવી જાય એવી ચટપટી કાળા ચણાની ચાટ, જેને તમે કાળા ચણાની ભેળ પણ કહી શકો છો. મોટે ભાગે વરસાદમાં આપણને કંઈક ચટપટું ખાવાનું મન કરતું હોય છે, ત્યારે તમે ફક્ત 10 મિનિટમાં આ હેલ્ધી કાળા ચણાની ચાટ બનાવીને ખાઈ શકો છો. ખાવામાં આ જેટલી ટેસ્ટી છે એનાથી ઘણી વધારે હેલ્ધી છે. સાંજની હલકી ફુલકી ભૂખમાં તમે આ ચટપટી અને સરળતાથી બની જતી ચાટની રેસીપીને બિલકુલથી ટ્રાય કરવાનું ના ભૂલતા. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ચણા બાફી લઈશું. તો એક કુકરમાં આપણે 1 કપ જેટલા પલાળેલા કાળા ચણા ઉમેરી દઈશું. જે સૂકા ચણા આવે છે અને મેં 5 થી 6 કલાક પહેલાં પલાળી દીધા હતા, એ પછી પાણી નિતારીને કુકરમાં એડ કર્યા છે. હવે એમાં સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈએ અને 2 કપ જેટલું આપણે એમાં પાણી ઉમેરીશું. 500 ml જેટલું, અડધા લીટર જેટલું આપણે એમાં પાણી ઉમેર્યું છે. હવે બરાબર મિક્સ કરીને આપણે કુકરનું ઢાંકણ ઢાંકીને 3 થી 4 સીટી લગાવીને એને બાફી લઈએ. 3 થી 4 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવ્યા પછી ચણાને 5 મિનિટ મેં વરાળમાં જ રહેવા દીધા હતા. પછી મેં ઢાંકણ ખોલ્યું છે. તો તમે જોઈ શકો છો ચણા આપણા સરસ બફાઈ ગયા છે. જો આ રીતે હાથમાં લઈને દબાવીને જોશો તો સરસ એ મેશ થઈ જશે. તો હવે આ ચણાનું બધું જ પાણી આપણે નિતારી લેવાનું છે. તો એક બાઉલની ઉપર મેં મોટો ગરણો મૂક્યો છે, એમાં બધું જ પાણી આપણે એનું નિતારી લઈએ. હવે આપણે એક કડાઈ લઈ લઈશું. એની અંદર આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ બિલકુલ પણ વધારે ના ઉમેરવું. અને 1 ચમચી જેટલું આપણે એની અંદર બટર ઉમેરી દઈશું. બટરથી આ ચાટનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, તો બટર ચોક્કસથી એડ કરજો. તેલ અને બટર જ્યારે સરસ ગરમ થઈ જાય ત્યારે અડધી ચમચી એમાં આપણે છીણેલું આદું ઉમેરીશું અને 2 નંગ આપણે એની અંદર તીખા લીલા મરચાં ઝીણા સમારીને એડ કરવાના છે. લસણનો સ્વાદ આમાં સારો નથી આવતો, તો મેં નથી એડ કર્યો. 5 ચમચી જેટલી આપણે એમાં હિંગ ઉમેરીશું અને આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરીને અડધી મિનિટ માટે આપણે એને સાતળી લઈએ. તો અડધી મિનિટ સાતળ્યા પછી આપણે એમાં 5 ચમચી હળદર ઉમેરીશું. કલર માટે 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી એમાં આપણે આમચૂર પાવડર ઉમેરીશું. અડધી ચમચી આપણે એમાં ચાટ મસાલો ઉમેરીશું. અને હવે બધું જ આપણે બરાબર મિક્સ કરીને અડધી મિનિટ ધીમા તાપે કૂક કરી લઈએ, જેથી મસાલા જે છે એમાં જે કચાશ હોય એ નીકળી જાય. અડધી મિનિટ એટલે કે 30 સેકન્ડ મસાલા સાંતળી લીધા પછી આપણે જે કાળા ચણા બાફીને રાખ્યા હતા એ બધા જ આમાં એડ કરી દઈએ અને બરાબર મિક્સ કરીને 2 થી 3 મિનિટ માટે આપણે મસાલા સાથે ચણાને કૂક કરી લેવાના છે. મીઠું આપણે ચણા બાફતી વખતે જ એમાં એડ કરી દીધું હતું, એટલે ફરીથી મીઠું નહીં ઉમેરીએ અને ઉપરથી આપણે ચાટ મસાલો પણ એડ કર્યો છે. જો તમને આ સ્ટેજ ઉપર લાગે કે મસાલો જે છે બળી રહ્યો છે, તો વધારે નહીં, બસ આમાં 1 ચમચી જેટલું આપણે પાણી ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને 2 થી 3 મિનિટ ચણાને આપણે કૂક કરી લેવાના છે, જેથી મસાલા બળી પણ ના જાય. તો અહીંયા 2 થી 3 મિનિટ માટે ચણાને મેં સાંતળી લીધા છે. હવે આપણે ગેસ બંધ કરીને એને ઠંડા થવા દઈએ. ચણા થોડા ઠંડા થઈ જાય એટલે આપણે એક બાઉલની અંદર એને કાઢી લઈશું. હવે એની અંદર આપણે 1/4 કપ જેટલા, પા કપ જેટલા ઝીણા સમારેલા કાંદા ઉમેરવાના છે. 2 ટેબલસ્પૂન ઝીણા સમારેલા ટામેટાં ઉમેરીશું. ટામેટાના બિયા કાઢ્યા પછી મેં સમાર્યા છે. 2 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા બાફેલા બટાકા એડ કરી દઈશું. 2 ટેબલસ્પૂન એમાં આપણે દાડમના દાણા ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. જો તમારી પાસે દાડમના દાણા ના હોય તો સ્કીપ કરી શકો છો. 2 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલી ગ્રીન તીખી ચટણી ઉમેરીશું અને 2 ટેબલસ્પૂન જેટલી આપણે એમાં ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી ઉમેરીશું. જે ખજૂર આમલીની ચટણી છે થોડી વધારે એડ કરવી. હવે આ બધી જ વસ્તુને આપણે ચમચીથી બરાબર મિક્સ કરી લઈએ. બરાબર આ રીતે મિક્સ કરીને થોડું તમારે ચાખી લેવું. જો તમને ચટણી ઓછી લાગે તો બીજી એડ કરી શકો છો, પણ અહીંયા એકદમ પરફેક્ટ દેખાય છે. અને અહીંયા આપણે કાળા ચણા લીધા છે. તમે ચાહો તો જે છોલે ચણા આવે છે વ્હાઇટ કલરના, એ પણ સેમ આ જ રીતે બાફીને યુઝ કરી શકો છો. હવે એની અંદર આપણે થોડી ઝીણી બેસન સેવ એડ કરી દઈશું અને ફરીથી એને આપણે બરાબર મિક્સ કરી લઈએ ચમચીથી. જો આ ચણા તમે પહેલેથી જ બાફીને રાખ્યા હશે તો આ ચાટને બનવામાં ફક્ત 10 જ મિનિટનો સમય લાગે છે. તો હવે આ ચાટને આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈએ. આજ સુધીની તમે ગમે તેટલી ભેળ કે ચાટ ખાધી હશે, પણ એમાંથી સૌથી હેલ્ધી તમે આ કાળા ચણાની ચાટ કહી શકો છો. અને જો તમે રોજ પણ આ ચાટ લિમિટમાં ખાશો તો પણ તમને કોઈ નુકસાન નહીં કરે. તો હવે આપણે ઉપરથી એને થોડા ઝીણા સમારેલા કાંદા અને ટામેટાથી ગાર્નિશ કરી દઈએ.
થોડી આપણે ઉપરથી ગ્રીન તીખી ચટણી અને ખજૂર આંબલીની ચટણી પણ એડ કરી દઈશું. થોડીક આપણે બારીક બેસન સેવ સ્પ્રિંકલ કરી દઈએ. થોડા આપણે લીલા ધાણા અને દાડમના દાણાથી એને ફાઇનલ લુક આપી દઈશું. તો બાળકોને જ્યારે પણ સાંજની હલકી ફૂલકી ભૂખ લાગે તો તમે આ હેલ્ધી નાસ્તો બનાવીને ચોક્કસથી આપી શકો છો. તો આ રેસીપીને ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.